Audio Jungle. ઘણા બે બેસીને જન્મારી મેસેજ કરે છે, મળવા બોલાવે છે. કાકો એક ચાર્જિંગ છે, કેવું હોય કઈ છે, ફોન બંધ થવાનો છે, બોલવું હોય બોલ. હેલો ફ્રેન્ડ્સ, આ પ્રકારનું સ્ટેટસ બનાવવા માટે તમારે એક એપની જરૂર પડશે, alightmotion. તો ના હોય તો ડાઉનલોડ કરી લેજો, અને ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી છે. તો alightmotion ડાઉનલોડ કરી અને પછી આ પ્રેઝન્ટ લિંક છે તો એના પર ક્લિક કરશો. ટેલિગ્રામ પર મેં આપેલી છે તો એના પર ક્લિક કરજો, એટલે આવી રીતે ખુલી જશે. alightmotion પર ડાયરેક્ટ લઈ જશે. પછી ઇમ્પોર્ટનો ઓપ્શન આવશે તો તે ઇમ્પોર્ટ કરી લેજો. ઓકે, તો ઇમ્પોર્ટ થયા બાદ ડાયરેક્ટ આવી રીતે ખુલી જશે. મેં જે એડિટિંગ કર્યું છે તો એ ડાયરેક્ટ તમારા અંદર ફોનમાં આવી જશે આખું. તમારે જે સુધાર વધાર કરવા હોય એ કરી શકો છો. અને જે મેં ફોન્ટ આપેલા છે ટેલિગ્રામ પર, તો ત્યાંથી તમને બતાવી દઉં. તો આ ફોન્ટ આપેલા છે, તો આ ડાઉનલોડ કરી લેજો. ઓકે, તો પછી ઇમ્પોર્ટ કરી લેજો alightmotionમાં. તો એના પર ક્લિક કરશો એટલે આ ફોન્ટમાં લખાય એવું દેખાશે. અને કંઈ પણ ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. ઓકે, તો આવી રીતે ચેન્જ કોઈ ફોટો કે ગાયન કે સોંગ કે ગમે તે તમારે અલગ ટાઈપનું બનાવવું હોય તો પણ તમે બનાવી શકો છો આ ઇફેક્ટ લઈને. અને પિક પણ બદલવું હોય તો પણ બદલી શકો છો. તો ઓકે, આની ફૂલ પ્રેઝન્ટ લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે અને ટેલિગ્રામ લિંક પર પણ આપેલી છે. ટેલિગ્રામ પર જઈને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો ઓકે બાય. તો ઓકે ફ્રેન્ડ્સ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય મારા વિડીયોની. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગીને બાય.